केवा रसायण अने एवा केमिकलो वापराय छे खेतर मां, दस दस हजार रूपियाना लीटर, अने खाली बे एमएल नाखे ने 15 लीटर पानी मां त्या तो जीवात साफ थई जाय, अने 36 कलाक सुधी एमां कोई जीवात डांख मारे ने तो मरी जाय, एवा भयंकर पदार्थो वापरवा खेती मां, अने ई वस्तु आपणे खाई छी तो एना हिसाबे जे वस्तु छे एमां तत्वो पूरा मळता नथी। ત્યારે કેલ્શિયમની ઉણપ હોય, ફોસ્ફરસની ઉણપ હોય, એ ગાયના છાણાની રાખ અને ચૂનો આપણી પૂરી કરી શકે। ચૂનાની અંદર પુષ્કળ પ્રમાણમાં કેલ્શિયમ હોય એટલે એ છાશમાં નાખીને પીવો, છાશની અંદર પણ કેલ્શિયમ હોય, એનું એક કેલ્શિયમ જ્યુસ બને ગાયના ગાયની છાશ અને ચૂનાનું। એ સિવાય બે ત્રણ પ્રયોગ તો ફેમસ થઈ ગયા છે, એક આંજણીનો ને શીળસનો, પણ તોય આજે કહી દઉં છું, લાલજીભાઈનો આગ્રહ છે એટલે। આપણને શીળસ નીકળતું હોય, કદાચ આમાં કોઈ ડોક્ટર હોય તો માફ કરજો, આપણે એને ખોટું લગાડવા માટે નથી કહેતા, પણ શીળસની મિત્રો કાંઈ દવા જ નથી, એલોપેથીની અંદર કોઈ સંશોધન નથી અને ગેરંટી નથી કે આ શીળસ ન જ નીકળે એમ। ત્યારે શીળસ છે ને એ આપણા આયુર્વેદમાં વાયુનો પ્રકોપ કહેવાય। એક ચમચી તીખાનો પાવડર, એક ચમચી ઘી અને એક ચમચી ખાંડનો પાવડર આટલું મિક્સ કરીને પી જાઓ, કોઈ દી જીવો ત્યાં સુધી નહીં નીકળે ચીરસ। ત્યાર પછી અવારનવાર ગુંબડા થતા હોય, આંખ ઉપર આંજણી થતી હોય, એવો જ પ્રયોગ આંજણીનો છે। આંજણીનો કોઈ એલોપેથીમાં ગેરંટેડ ઇલાજ નથી કે એક વખત ઓપરેશન કરાવી નાખો એટલે બીજી વખત ન થાય, પણ ગાય માતાનો એવો ઇલાજ છે। ગાય માતા એક એવું દવાખાનું છે, ગેરંટી સાથે ગુમડું કે આંજણી એની ઉપર લવિંગની રાખ, હળદર, જેટલી લવિંગની રાખ થાય એટલી હળદર અને 2 ટીપા દેશી ગાયનું દૂધ આને મિક્સ કરીને લગાડી દો, તમને આંજણી તો જીવો ત્યાં સુધી એ જગ્યાએ કોઈ દી ન થાય, થઈ જ ન શકે। ત્યાર પછી કાયમી શરીરમાં નબળાઈ રહેતી હોય, ઝીણો ઝીણો કફ રહેતો હોય, શરદીનું વાતાવરણ રહેતું હોય, દેશી ગાયના દહીંમાં સવારે 1 ચમચી હળદર નાખીને પીવો, બીજે ત્રીજે દિવસે શરીરમાં કફની પ્રકૃતિ અંદરથી જ બંધ થઈ જશે। જે આપણા સ્ટમકમાં કફ બનતો હોય, જઠરમાં કફ બનતો હોય, બનતો જ બંધ થઈ જશે। આવા હજારો દર્દીઓમાં પ્રયોગો કરેલા છે। એ સિવાય જ્યારે થોડા મોટો તાવ આવતો હોય ઘરમાં તો ગૌમૂત્રમાં કાળી જીરી પલાળીને પીવાય, મેલેરિયા તાવ હોય તો ગૌમૂત્રમાં ગળો પલાળીને પીવાય, કમળાની અસર હોય ત્યારે ગૌમૂત્રમાં હળદર નાખીને પીવાય, આ સિવાય અસંખ્ય પ્રયોગો છે। ગાયના દૂધમાં હળદર નાખીને મોઢે ચોપડે એટલે બહેનોને ઓલી ટ્યુબ ચોપડવી પડે ને ન ચોપડવી પડે, રૂપાળા થવાની, અઠવાડિયામાં મોઢું થઈ જાય અરીસા જેવું। ઈ સિવાય જે લોકોએ સ્કિનની વધારે તકલીફ હોય, મોઢામાં અવારનવાર ફોડકા થતા હોય, તો એમણે પણ લવિંગની રાખ અને હળદર એમાં મિક્સ કરીને ગાયનું દૂધ ચોપડી શકાય। એક વખત ચોપડજો, કોઈ દી ખીલ થશે જ નહીં, ઈ જગ્યાએ કોઈ દી ખીલ નહીં થાય, એક જ વખત ચોપડજો। દેશી ગાયનું દૂધ, લવિંગના સળગાવેલા લવિંગની રાખ અને જેટલી રાખ લ્યો એટલી હળદર, આ ત્રણ વસ્તુને મિક્સ કરીને ચોપડી દો, કોઈ દી જગ્યાએ ખીલ નહીં થાય, અને પ્રયોગ કરજો તો જ ખબર પડશે કે આપણે ગાયને માતા કેમ શા માટે કહીએ છીએ। ઈ સિવાય ગર્ભાવસ્થા દરમિયાન બહેનોએ ચાંદીની વાટકીમાં દેશી ગાયના દૂધમાં દહીં જમાવેલું ખાવું જોઈએ, જેથી આપણા તર્ક સંહિતામાં અન્ય જગ્યાએ ઘણી જગ્યાએ લખાયેલું છે કે શ્રી કૃષ્ણ જેવું સંતાન પ્રાપ્ત થાય, કદાચ એની હવા લાગી જાય તોય બસ થઈ જાય ને। દેશી ગાયના દૂધથી દહીં બનાવવું પણ ચાંદીના વાસણમાં, અને દરરોજ સવારે ખાવું ગર્ભાવસ્થા દરમિયાન 9 મહિના સુધી, તો એટલું તેજસ્વી બાળક થાય। ત્યાર પછી બાળકને ઠંડીના સમયમાં જ્યોતિ સ્મૃતિ ઘૃત
ज्योतिषमृति एटले आपणे मालकांगणी आमां गैठा माणा ओळखताय छे घणाय मालकांगणी ने अने भणेला होय नेट मां सर्च करजो गूगल मां मालकांगणी एटले हुं त्रिकाल ज्ञानी थावानी दवा छे मालकांगणी। ज्योतिषमृति घृत नो प्रयोग करी शकाय बाळकोने पतासामां आपवानुं दररोज एक एक टीपू वधारतुं जवानुं 25 दिवस सुधी 25 दिवस पछी एक एक टीपू घटाडतुं जवानुं। ये बाड़क ने एक एक थी बे वक्त कोई पुस्तक वाँचू पड़े त्रीजी वक्त वाँचू न पड़े आजीवन याद रही जाए। त्यार पछी मालकांगणी नो एटले ज्योतिषमृति नो बीजो प्रयोग एनो दाणो आवे मगना दाणा करता नानो दररोज एक दाणो खावानो एक एक दाणो वधारतु जवानो 25 दिवस सुधी दूध साथे खावानो देशी गायना दूध साथे अने 25 दिवस पछी घटाडतो जवानो। पछी मगजनी अतिशय नबड़ाई होय एवा समये मालकांगणी नु तेल अथवा तो मालकांगणी ने गायना घी में उकाड़ी अने ई घी माथा उपर खाली एक वक्त दररोज लगाड़वानु। मानसिक नबड़ाई होय मगजनी स्थिरता न होय अथवा तो गांड पण जेने कहेवाय आ ज्योतिषमृति नो प्रयोग मंदबुद्धिना बाळको में खास करवो जोईए। कोई ने एवी समस्या होय तो हूँ घी बनावी आपीश लालजी भाई नो संपर्क अथवा तो एने हूँ मालकांगणी मोकली आपीश। त्यार पछी शरीर नी अंदर लोही नी टकावारी घटती होय घणी वखत हिमोग्लोबिन नी उणप होय तो गायना छाण मूत्र थी बनावेला जवारा घऊना जवारा नो पाउडर दररोज दिवस में 2 चमची लेवानो एक चमची सवारे अने एक चमची बपोर पछी 100% हिमोग्लोबिन में सुधारो डॉक्टरी रिपोर्ट साथे। बस विशेष नहीं कहू प्रयोगों तो 2 महीना आले एटला छे पण आपणे सांभळवानो समय ओछो छे अने विशेष करीने आप सौ मित्रों वडील बंधुओए अहींया मने स्थान आपी अने शांतिपूर्वक सांभळो मारथी कंई अवडू बोलाई गयो होय तो माफ करजो अने मने सांभळवा बदल खूब खूब धन्यवाद अने आभार। जय गौमाता।